સેવાઓના આપણે 7મા લેક્ચરની અંદર મળ્યા છીએ। આગળ આપણે જો ધંધાકીય સેવાઓ વિશે છે તો થોડી ઘણી બધી વાતો કરી છે। ધંધાકીય સેવાઓ એટલે સેવા શબ્દને છે આપણે વિચાર્યો સેવા કોને કહી શકાય, તો એની અંદર આપણે જોયું બેંક છે, વીમો છે, વખાર છે, ત્યાર પછી બીજું વાહન વ્યવહાર છે, સંદેશા વ્યવહાર છે, આ બધાને છે આપણે સેવા તરીકે છે તે ઓળખીએ છીએ। ત્યાર પછી આપણે જોયું કે બેંક આજે જે પાઠમાં આપણે વાત કરવાના છે ધંધાકીય સેવાઓ 2 ની અંદર, એની અંદર ખાસ કરીને બેંકના પ્રકારો વિશે વાત કરી હતી। બેંક કયા કાર્યો કરે છે, તેની અંદર મુખ્ય કાર્ય, બેંકના ગૌણ કાર્ય, આ બધાઓ વિશે છે તે આપણે વાત કરી હતી। ધંધાકીય સેવાઓ 2 ની અંદર આપણે રિયલ ટાઈમ ગ્રોસ સેટલમેન્ટ RTGS એના વિશે વાત કરી હતી। ત્યાર પછી NEFT નેશનલ ઇલેક્ટ્રોનિક ફંડ ટ્રાન્સફર આવો શબ્દ, એમાં IFSC કોડ એના વિશે વાત કરી હતી। બેંક ઓવરડ્રાફ્ટ, કેશ ક્રેડિટ, લોન, આ બધા શબ્દોથી છે એ આપણે પરિચિત થયા હતા। હવે આપણે આજે વાત કરવાના છે ઈ બેન્કિંગ। ઈ બેન્કિંગ છે એ શબ્દ કેવો છે? ઇલેક્ટ્રોનિક બેન્કિંગ। ઈ બેન્કિંગ શબ્દ છે તે એટલે ઇલેક્ટ્રોનિક બેન્કિંગ આ વ્યવસ્થામાં બેંકના વ્યવહારો ભૌતિક સ્વરૂપને બદલે ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં વધારે જોવા મળે છે। ઇલેક્ટ્રોનિક બેન્કિંગ એટલે કોમ્પ્યુટરાઇઝ છે તે વધારે જોવા મળતા હોય છે। બેંકની પ્રક્રિયાના વિકાસ માટેના 3 તબક્કાઓ છે થયેલા જોવા મળે છે। એની અંદર પરંપરાગત પ્રક્રિયા પહેલે સે ચાલી આવી આપણે જેને કહીએ છીએ તે પરંપરાગત પ્રક્રિયા, ત્યાર પછી નેટવર્કથી કોમ્પ્યુટરનું જોડાણ, અને ત્યાર પછી છે કે ઇન્ટરનેટનો છે એ ઉપયોગ। ઇન્ટરનેટનો ઉપયોગ કઈ રીતના થયો તે આ 3 મુદ્દાઓની છે એ આપણે ચર્ચા કરવાના છે। પરંપરાગત પ્રક્રિયા એટલે શું કે પહેલેથી જે પદ્ધતિઓમાં આવેલું આવતું હોય તે પ્રકાર બેંકના કાર્યો પરંપરાગત પદ્ધતિથી તેમજ જે પ્રક્રિયાથી ખાતેદારના ખાતાની નોંધ માટે લેઝર રાખવામાં આવતી હોય છે, આ ઉપરાંત વાઉચર રાખવામાં સાચવવામાં આવતા હોય છે, નમૂનાની સહી ચેક કરવી જેવા કાર્યો, કોઈ પણ પ્રકારના યંત્ર કાર્યનો વગર જે કામ કરવામાં આવતું હોય તે એટલે ઇન્ટરનેટનો ઉપયોગ તેના દ્વારા થાય છે। ત્યાર પછી નેટવર્કથી કોમ્પ્યુટરનું જોડાણ એના વિશે વાત કરી। બેંકના કાર્યો જે પરંપરાગત હતી પ્રક્રિયા એટલે એકબીજા છે જોઈને કરતા હોય અથવા વારસાગત જે આવતી હોય એવી પ્રક્રિયાથી બેંકની એક જ બ્રાન્ચમાં રહેલા કોમ્પ્યુટરને નેટવર્કથી જોડવામાં આવે છે। એક કોમ્પ્યુટર છે એ બધા સાથે જોડાયેલું હોય છે। આ કોમ્પ્યુટર પૈકી એક કોમ્પ્યુટરનો સર્વર છે, એક સર્વર તરીકે છે એ રૂમ તરીકે રાખવામાં આવ્યું છે। આમ એક શાખાના બધા જ કોમ્પ્યુટર્સના જોડાણો શક્ય બને છે, પરિણામે બેંકના કાર્યો છે એ સરળ બનતા જોવા મળે છે। ત્યાર પછી આવશે ઇન્ટરનેટનો ઉપયોગ। બેંકના કોમ્પ્યુટર્સને ઇન્ટરનેટથી જોડવામાં આવે છે, પરિણામે બેંકની પ્રક્રિયા ખૂબ જ છે એ સરળ અને ઝડપી બનતી જોવા મળે છે। ખૂબ જ સરળ અને ઝડપી જોવા મળે છે। ઇન્ટરનેટ, કોર બેન્કિંગ અને મોબાઈલ બેન્કિંગ આ એના પછીનો મુદ્દો છે। ઇન્ટરનેટ, કોર બેન્કિંગ અને મોબાઈલ બેન્કિંગ। બેંક વ્યવહારો ઇન્ટરનેટ દ્વારાથી
થાય છે. આ પ્રકારની વ્યવસ્થા માટે બેંક ઈ કોર્નર એટલે ઇલેક્ટ્રોનિક બેન્કિંગ, ઈ ગેલેરી આવા શબ્દો છે એની વ્યવસ્થા છે એ કરે જોવા મળે છે. આ પ્રકારના વ્યવહારોમાં બેંક યુનિક કોડ એટલે કે પાસવર્ડ એક ગ્રાહકને છે એ આપે છે. આ પ્રકારે બે રીતે વ્યવહાર થતો છે એ જોવા મળે છે. એમાં નાણાકીય વ્યવહાર, ફાઇનાન્સિયલ ટ્રાન્સફર, બિન નાણાકીય વ્યવહાર, નોન ફાઇનાન્સિયલ ટ્રાન્સફર આવા વ્યવહારો છે એ ઇન્ટરનેટ બેન્કિંગ, મોબાઈલ બેન્કિંગ દ્વારા છે થતા જોવા મળે છે. નાણાકીય વ્યવહારોની અંદર આ પ્રકારના વ્યવહારોમાં બેંક પોતાના ખાતેદારને ખાતામાંથી અન્ય બેંકના ખાતેદારના ખાતામાં રકમ જમા કરાવવાના વ્યવહારને નાણાકીય વ્યવહારો તરીકે ઓળખવામાં આવે છે. જેમાં ટેલિફોનનું બિલ ચૂકવવું, વેરા ભરવા કે અન્ય પ્રકારની ચૂકવણીનો છે એ સમાવેશ થતો જોવા મળે છે. બિન નાણાકીય વ્યવહારની અંદર આ પ્રકારના વ્યવહારમાં નાણાકીય વ્યવહાર છે કોઈ પણ થતો નથી, પરંતુ ખાતેદારોમાંથી બેંકના પોતાના ખાતાનું સ્ટેટમેન્ટ મેળવવું, ચેકબુક રિક્વેસ્ટ, પીઆઈએન ચેન્જ, પેન ચેન્જ, સ્ટોક પેમેન્ટ રિક્વેસ્ટ જેવા બિન નાણાકીય વ્યવહારો છે એ કરવામાં આવે છે. ઇન્ટરનેટના ઉપયોગથી બેંકના કાર્યોમાં નીચે મુજબની સરળતા શક્યતા બનતી જોવા મળે છે. કોર બેન્કિંગ, ઈ બેન્કિંગ અને મોબાઈલ બેન્કિંગ. કોર બેન્કિંગ, ઈ બેન્કિંગ અને મોબાઈલ બેન્કિંગ ઇન્ટરનેટ દ્વારા જે બેન્કિંગ વ્યવહારો થાય તે. એમાં આપણે કોર બેન્કિંગનો છે એના વિશેની છે વાત કરવાની છે. કોર બેન્કિંગ એટલે શું? તો કે સેન્ટ્રલાઇઝેડ ઓનલાઈન રિયલ ટાઈમ એક્સચેન્જ. આ જે કોર બેન્કિંગ તરીકે છે એ ઓળખાતી છે એ વસ્તુ જોવા મળે છે. એને આપણે કોર બેન્કિંગ તરીકે છે એ ઓળખીએ છીએ. ત્યાર પછી જે વ્યવસ્થામાં જે બેંકની અંદર સમગ્ર વિશ્વમાં રહેલા તમામ શાખાઓમાં જે જોડાઈ શકે છે, બેંકના કેન્દ્રીયકૃત સર્વરની અંદર જે બેંક તમામ શાખાઓમાં તમામ ખાતેદારો ખાતાઓની માહિતી ઉપલબ્ધ હોય છે. બેંકના કોઈ પણ ખાતેદારની વ્યવહારની નોંધ છે એ ઘરે થયેલી જોવા મળે છે. આ શાખાઓની અંદર જોડાઈ શકાય છે. આમ ખાતેદાર અને ખાતાના જે વ્યવહારો બેંકના કોઈ પણ શાખામાંથી કરી શકે છે. કોઈ પણ શાખામાંથી પોતાના ખાતામાં રોકડ ઉપાડી શકાય છે, જમા કરી શકે છે અને અન્ય વ્યવહારો પણ કરી શકતા જોવા મળે છે. આમ ખાતેદાર શાખાનો નહીં પણ એ બેંકના ખાતેદાર છે એ બનતો જોવા મળે છે. આ પ્રક્રિયા બેંકને અલગ અલગ શાખાઓમાં છે થતી જોવા મળે છે. આ પ્રક્રિયાને કારણે બેંક અને ગ્રાહક બંને વચ્ચેના કાર્યમાં સમય અને ખર્ચનો છે એ ઘટાડો જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે છે આ લેક્ચરની અંદર આટલું જોયું કે પરંપરાગત પ્રક્રિયાઓ, નેટવર્કથી કોમ્પ્યુટરનું જોડાણ, ઇન્ટરનેટનો ઉપયોગ, ઇન્ટરનેટની અંદર કોર બેન્કિંગ, મોબાઈલ બેન્કિંગ. હવે નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે ઈ બેન્કિંગ અને ઇલેક્ટ્રોનિક બેન્કિંગ, મોબાઈલ બેન્કિંગ અને બેંકની છે એ સંબંધિત સેવાઓ વિશે છે તે વાત કરશું. એ આપણો છેલ્લો લેક્ચર હશે. એની અંદર છે એ ખાસ કરીને આપણે પ્રશ્નને પણ છે એ આવરી લઈશું. આની અંદર તમે બેંકની છે ઘણી બધી વિસ્તૃત માહિતીઓ છે વિદ્યાર્થી મિત્રો મેળવી છે. તમને ખાતા ખોલાવવાની ફક્ત ખબર પડતી હોય, પણ બેંક છે એ કેવા કેવા કાર્યો કરે છે. બેંક છે વિચાર કરી લો કે આપણે છે સગા ભાઈ ઉપર વિશ્વાસ નથી કરતા, પણ બેંક ઉપર છે વિશ્વાસ કરીએ છીએ. કારણ કે વિશ્વાસનું માધ્યમ છે એ બેંક બની ગઈ છે. એટલે અહીંયા છે ઇન્ટરનેટ કોર બેન્કિંગ, મોબાઈલ બેન્કિંગ, એનો ઉપયોગ, નેટવર્કથી કોમ્પ્યુટરનું જોડાણ. તમે કોમ્પ્યુટર વિશે ઘણું બધું જાણો છો વિદ્યાર્થી મિત્રો. 5મા ધોરણથી તમારે કોમ્પ્યુટર આવે છે, પણ બેંકની અંદર કોમ્પ્યુટરનું વર્ક છે એ કેવું હોઈ શકે, બેંક છે એ કોમ્પ્યુટરનું વર્ક કેવી રીતના કરાવી શકે, એના વિશે છે તે આપણે અહીંયા વાત કરી છે ખાસ કરીને. અને બેંકને એટલા માટે જ છે એ આપણે જે સેવાઓ બેંકની અંદર છે એનો સમાવેશ થતો જોવા મળે છે. તો આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર છે એ હવે મોબાઈલ બેન્કિંગની છે એ વાત કરશું.